મારે ઢોરોનો પાર આવ્યો છે. હવે ખેતરમાં જાઉં, મગફળી નેદું, દાંતરડું ચાલો છું. હા જુઓ ચો કાઢ્યું છે દાંતરડું. હજુ લઈને બોધે છે વરસાદ નથી. હવે સાર લેવા જવું પડશે. ઓદલા પાસા કરવાના. અને ડોહો તો નાહી જાય છે ક્ષેત્રમાં, ઊભો જ નથી રહેતો. આ બધું મારે કરવું પડે ઘેર. મોન તો નાહી જાય તારમાં ક્ષેત્રમાં. હવે મુદ્દું ક્ષેત્રમાં તારે મોરલી રાતે મોરલો બોલ્યો. આ ખોટ થાય છે પૂરું હારા. હા એડા સુપ્પા વરસાદ ચાલુ છે પડો છે. અને બહેરી ના આવી મારે થોડો ટેકો કરાવો તે. ચાલુ છે થોડો થોડો હેલ કે તો એડા થયો પડે ને તો ટ્રેક્ટર લાવવું છે. રોજ રોજ જેને કોઈનું માગવા જવું પડે છે. અને ડોસીએ ચોતા કર્યા પર. તમે 8 વાગે આયા છો તો એડા તો કોઈ સોપાનથી બે હળાય બે 4 રૂપિયા છે. કોઈ સોપાનથી સવારમાં 8 વાગે આયા છો. 8 વાગે તારો ડોહન છે વરાસ આ વરાત નો કરવું વરસાદ નો તો સોપાય છે. વાત કરે છે. અને હું જેટલું કામ કરીને આવી ઘેર કેટલું કામ કરી આવી તો ઢોરાનું ને સોણ નો અસીને આવી, સાર નો અસીને આવી. કે હવ નોખે છે તું એકલી નોખે છે. પણ તમે તો કયા કર્યું તમે મન આપવા દીધી હોત તો હું સોપો હતો. અલા ટ્રેન 8 રૂપિયા ભાઈ પેલેથી રાત્રેથી આવ્યો તો. હા વરસાદ પડેલો છે તને દેખાતો. વરસાદ તો સોટા હેડ્યા આવી. લે આ મંડળા વચ્ચે ચાલુ કરવું હોય આ બા શેરુજી હેડજે પાર આવે. લાવો એડા તો હાલો. એડા પેલા પડ્યા તો લેતાય તપેલા પેલા હેડ પેલા હરાયો કરી. આમ આ થોડું નેતો મને થોડી ઘરો આગજો કાઢી નાખો તે કોઈ કરતી જ નથી બસ. બેનથી બેઠા બેઠા સોપી એડા સોપાય બેઠા બેઠા. શોપમાં બેડી પીને આવું છું. પેલા લીટું ટોણી આવો લીટે હેડી જા. આ ઓયથી ઓય તો ન હા પેલા હોય ટોણી આવું. આ લીટે હેડી આય. હા સુપી હેડી આય. આટલો ગાળો રાખજે વધારે મત રાખજે પાછો. છેટા સુપ્યા મારાથી મારા ઓછા એડા પાછા. હેડી આય હું બીજું લીટું ટોણું છું. હા ચલો. મારું બેટું વોકું કેમ થઈ જાય છે. વોકું છું ભરું છે. બીરા વોકું છું ભરું. તો હું તો આ લીટામ સોપું છું હજી. ચોપ હા વરસાદ રહે નહીં મારો વાવશે કર્યો. શોખ આવતો પણ
સાડા 10 પર હેડ મો હે એટલે થોડું મગફળીમાં મેદોમાં ઉજી જાય મોટું મોટું ઘાટે પડું જાય એટલે તારે ભાડો થાય પરો પેલી કોરથી આવું સુકતી હા એટલો ઓછો પડું હેડ અને પછી પેલી મગફળી બે હળા જાય એટલે ચોખ્ખી થાય પડી અસલ એટલું ખૂણા બદલા વાંચું બાકી રાખ્યું પૂછડું ઘેર કોમ હોય તો બાકી રે ઘેર કોમ પડ્યું ઘેર કોમ પડ્યું શોપ ખૂણા લાંબા શોપ હા એટલે શોપ હા એટલે થાય એ તો તમે શું બાકી તારે આવા મને ભળા એટલે આટલા ચામાં આખો હાકમારો ના છોકરો રહ્યો છે આટલો જોર આવે છે વરસાદમાં પલળી ગયો ને આવા વરસાદમાં વળી એડો શું પાતો હશે મેં તો હવે સાત લઈને ઘેર જો વરસાદ કેવો આવે છે ઘણી વરસાદની મોજી છું સાત લઈને જો ઘેર તેથી ઘડીએ થોડી સાઈડ વાટવાની હોય તો જેનું છે કોઈ નથી જ પેલા ઢાળીએ જો ને મોટી મોટી હોય તો વાટીને જોગરી વરસાદ કેવો આવે છે કેવો સડ્યો છે આ ડોહો લોહી પી ગયો છે મારું કેટલું વાય વાય કરે છે અને ઢોરને સાર લેવાનું મોડું થાય અને લેવરાવતો નથી સારી અને જેવું અહીંયા વાપવાનું કરે હા હોય મોટી મોટી છે સારી એથી ભારો કરવું પડો મને સાહેબ ડોહો ક્ષેત્રમાં આવે તો વરસાદ આવે છે સાચી ટાઈમે લેવરાઈ રહે लेकिन ये साला कर क्या रहा है यहाँ पे તો હું તો લુગડે વરસાદને બહાર ઉકળીને આવી છું મારે તો લુગડા પલળશી પર આ ડોસી તો લે હે ને લુગડાએ અને મારો પીછો ડોહો તો પેલો ખલાઈ રહ્યો મગફળીમાં શિખર વરસાદનું શું કાઢે છે ખાલ્યો છે પૂરીઓ ખાલ્યો છે પહેરી ગયો છે મગફળી કાઢવા મને તો જવા જે હે તો પાડું ડોહા નહીં એ ડોહા હા આ વરસાદ આવે છે ઘેર જાવું છે चलो આવે છે મારા લુગડા ઉપાય છે હું જો તાર તમે આવો પણ સાર નથી લેવી તારે સાર તો લઈ રહી હું જો લીધે તે ભાડો તો અડધો કર્યો છે આ તો લઈ રહી હા ભાઈ આ મગફળી તો સારી બેઠી છે મગફળી તો અસલ બેઠી હતી પણ અમારે તો હા ભાઈ એ આ કાતરા પડ્યા જણા આ જો મગફળી માં વરસાદનું બેહાય પણ આ કાતરા જોતો તો કાતરા પડ્યા ઈયળો તો મારે દવા છોડવી પડશે આ તો કોઈ ના થાય દવા સોટો તારે હમણાં હોજની કે આ તો વરસાદ આવે છે સોટાય પણ આ વરસાદ જાય એટલે થોડી છોટું પડી ગઈ વરસાદ રહે એટલે સોટાય નીકળ્યા કાતરા પડે આ પોદળો કેવો કઈ નથી જોજે આ પોદળો કે કાતરા ખાઈ તો ડોળે પડ્યા હશે લે આ થોડો વધારે આવે એમ છે કે તું હેડ પેલા લુગડો બુગડો ઘેર લે લુગડા ઉપાય છે હું આવું પેલા ભરજીયા વધીને આવું આ ભરજીયાને મારે સાપરું કરવું છે પણ હારો ટાઈમ મળતો નથી આ વરસાદ જેવો તો થોડું સાપરું કરો બાપડા ભેણાના પરડે છે એ ડુસી આ જેટલો હવા સુધી વાઢી નાખજે પાછો હોય કાચા માં પડે છે પણ મારા મગફળીઓ ખરાબ થઈ પડી